હાલ્યો હાલ્યો ત્યારે દિવાળીના દીવા પ્રગટી અરે રે ઓલા ઓડા રે બાંધવા ખેતલા એકલો જગ 33 કોટી દેવાળુને લંકાનો અધિપતિ રાજા રાવણ પોતાના વચને બાંધીને કેવળ લંકાની માલ પર બેઠો ખેતર વચાલે ખીજડી અને નાની એવી રાફડું અને ઈ રાફડાની માલ પર ધનુર્વતી નાંગણીની કુખે એમ કહેવાય મારો વીર વાસંગીનો જન્મ છો બાપ ત્યારે દેવાળુએ કીધું જગ 33 કોટી દેવાળુએ કે હે મારા વીરા અમે તો લંકાના અધિપતિ રાજા રાવણના વચને બંધાણેલા છે પણ તું એક બારો છો એ મારા વીરા અમને બધાને છોડાય તો અમે તને અમારો આયુનો આગેવાન બનાવશું અમારી પહેલા તને રમાડશું પછી રમીશું અને તને જમાડીને પછી અમે જમીશું મારા વીરા કોઈ દેવી એકલી ને જમે મારો આયુનો આગેવાન બે નીવે જમે તલવાર અને ખીચડી કે બાયુ તમને છોડાવો તો આવું પણ ક્યાં આવું આ દુઓ ત્યારે કીધો છે કે લંકાની માથે દીવો બળે બળે રાજા રાવણના મોલ આપેલા એંધાણે વીરા વેલો આવજે અને મારો ધરતીનો ભાર કીધો એમ કહેવાય કે આયુને છોડાવવા હાલ્યો પણ કેવો હાલ્યો એ વીર લડતો આવે રે ખેતલો રમતો આવે રે વીર લડતો આવે રે ખેતલીઓ લડતો આવે રે લંકાર ગઢમાં હાયો ઓલી દેવીઓને છોડાવી વીર લડતો આવે રે જેવો બા એવો મારો આયુ આગેવાન હા બા ભલો ભલો મારો ધરતીનો ભાજલો વીર ખેતલો ભલો હે મુરલી વાગી રે મારા તલહાણિયા નાગની યાદ રે મારો જયેશ વગાડે મોરલિયા